આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં એનએસએસ દ્વારા 7 દિવસે કેમ્પનું કોટલા પ્રાથમિક શાળા ખાતે આયોજન કરાયું. જેપી પારડીવાલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં એનએસએસ દ્વારા 7 દિવસે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના પ્રાધ્યાપક અને એનએસએસના વિદ્યાર્થીઓ પારડી સ્ટેશન રોડ કોટલાવ પ્રાથમિક શાળામાં શ્રમ અને બૌદ્ધિક કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના પ્રાધ્યાપક ગંગાબેનના જણાવ્યા મુજબ વિદ્યાર્થીઓને સ્વચ્છતા અને પર્યાવરણલક્ષી માર્ગદર્શન આપવામાં આવે છે અને સાંસ્કૃતિક તેમજ સ્પોર્ટ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને 1-3 ક્રમાંક આપી ઇનામો આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર હર્ષાબેન પટેલના માર્ગદર્શન હેઠળ દર વર્ષે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં એનએસએસ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે કોટલાવ પ્રાથમિક શાળા ખાતે એનએસએસના 70 જેટલા વિદ્યાર્થીઓએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ આ શિબિરમાં પર્યાવરણલક્ષી વિશે વિવિધ જાણવાનું મળે છે અને આ વર્ષે મહિલા દિવસ નિમિત્તે સન્માન કરી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર પ્રાધ્યાપક ગંગાબેન, મણિબેન, દિલીપભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અમે કોટલાવ ખાતે જેપી પારડીવાલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના એનએસએસના સ્વયંસેવકો 7 દિવસના વાર્ષિક ખાસ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા છે. 7 દિવસમાંથી આજે અમારે 4th દિવસ છે અને રોજ સવારે અમે શ્રમ કાર્ય કરીએ છીએ અને શ્રમ કાર્ય કર્યા બાદ લંચ લઈએ અને બપોરે બૌદ્ધિક કાર્ય કરીએ છીએ. બૌદ્ધિક કાર્યની અંદર પર્યાવરણલક્ષી એનએસએસના સ્વયંસેવકોને માર્ગદર્શન, એનએસએસમાં શું કરવામાં આવે છે તે આ બધી માહિતી અમે બૌદ્ધિક કાર્યમાં આપીએ છીએ અને તે ઉપરાંત વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, સ્પોર્ટની પ્રવૃત્તિ પણ કરાવીએ છીએ અને જે શાળામાં અમે કોટલાવ શાળાની પ્રાથમિક શાળામાં રોકાયા છીએ ત્યાં આગળના વિદ્યાર્થીઓને અમે આવતીકાલે સ્પોર્ટ ડે રમાડવાના છે અને પહેલો બીજો ત્રીજો નંબર આવનાર વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન ઇનામ આપનાર છીએ. દર વર્ષે આમ તો અમે વાંસદા તાલુકો, ચીખલી તાલુકો એની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર જઈએ છીએ, પણ આ વર્ષે કોવિડ-19ના લીધે અમે નજીકમાં કેમ્પ રાખ્યો છે. આજે સવારે સૌ પ્રથમ અમે પ્રાર્થના કરીએ, નાસ્તો કરીએ અને નાસ્તા કર્યા બાદ 9 વાગ્યાથી અમે 12 વાગ્યા સુધી શ્રમ કાર્ય કરીએ છીએ. કાર્યની અંદર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અને માટી પુરાણનો કાર્યક્રમ કર્યો હતો. મારું નામ માલા વૈભવીબેન કમલેશભાઈ, મારો ક્લાસ છે TYBM અને આ મારો બીજો કેમ્પ છે. અમને અમારી કોલેજમાંથી કોટલાવ મુકામે શિબિર માટે લાવવામાં આવ્યા અને એમાં અમે રોજ સવારે 12 વાગ્યા સુધી શ્રમ કાર્ય કરીએ છીએ અને ત્યારબાદ અમને ભોજન આપવામાં આવે છે અને પછી બૌદ્ધિક કાર્ય હોય છે. એમાં અમને સ્વચ્છતા વિશે અને ગઈકાલે મહિલા દિવસ હતો એના માટે અમને અમારા કોલેજના મણી મેમ અને કોટલાવ પ્રાથમિક શાળાની શિક્ષિકા સ્ટાફ લોકો અને ત્યાંની બાળકો પ્રત્યે છે ને મહિલા દિનની ઉજવણી કરવામાં આવી અને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. અમને અમારા મેડમ લોકો પરથી ઘણું બધું શીખવાનું પણ મળે છે અને રોજ એનએસએસ કેમ્પમાં નવું જાણવાનું મળે છે અને ખૂબ જ મજા પણ આવે છે. અમારી જોડે 70 વિદ્યાર્થીઓ છે અને એનએસએસના જે વિદ્યાર્થીઓ છે એ લોકો પણ ઘણું એમ સારું કામ કરે છે, સ્વચ્છતા વિશે તમામ એવું કાર્યો કરે છે.